શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજારો નામવાળા અને હજારો કોટી યુગને ધારણ કરનારા એવા શાશ્વત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ છે એવા વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનારા શ્રી ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. હે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને સર્વે પ્રાણીઓના નિવાસ સ્થાન છે એવા હે વાસુદેવ, આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને ગૌ બ્રાહ્મણનું હિત કરનારા એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનારા શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન શ્રી કેશવને પ્રતિ જાય છે. જેમ શ્રી હરિનું ભજન પૂજન થાય એવા માર્ગ નિષ્કુંઠક છે અને શ્રી હરિના ભજન વિના માર્ગને કુમાર્ગે જણવા બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વે તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનારા શ્રી ભગવાન વિષ્ણુની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રાતઃ, મધ્યાહન અને સાયંકાળ 2 વાર કે 1 વાર આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે, તેના સર્વે કર્મોનો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવ ભક્તિથી કરે છે, તેના શત્રુઓ બળી જાય છે અને તેના ઉપર સર્વે ગ્રહો શાંત રહે છે અને તેના સર્વે પાપો વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્તોત્રનો પાઠ ધ્યાન પૂર્વક કર્યો, શ્રવણ કર્યું અને પઠન કર્યું, તેણે સર્વે દાન આપ્યા અને દેવની રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે, તેણે આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પોના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે, તુલસીની પાસે બેસીને આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે, તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તો તુલસીના વનમાં બેસીને નિત્ય વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે, તેનો મોક્ષને પામે છે. તેને બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપ હોય તો પણ તે સર્વે નાશ પામે છે. એવું ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત વિષ્મ યુધિષ્ઠિર સંવાદ શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર નામ સ્તુતિ સંપૂર્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.